નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું YouTube ચેનલ ધરતીપુત્રમાં. ગુજરાતવાસીઓ માટે અને ખેડૂતો માટે સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, આજે રાત્રે અને કાલે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, રાજ્યની અંદર 100 કિલોમીટરની ઝડપી પવન પણ ફૂંકાઈ શકે છે. તેમજ મિત્રો, હવામાન વિભાગ દ્વારા 27 જિલ્લાઓને એલર્ટ આપવામાં આવ્યું છે. ખેડૂતો માટે રાહતના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, હવામાન વિભાગ દ્વારા ચોમાસાની વિદાયની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી છે આપણે આ વિડિયાની અંદર જોઈશું, તો વિડિયાને અંત સુધી નિહાળજો. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં હવે ચોમાસાને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ચોમાસું હવે અંતિમ ચરણની અંદર છે તેવું હવામાન વિભાગે કહ્યું છે. સાથે જ મિત્રો, હવામાન વિભાગના કહેવા પ્રમાણે 6 ઓક્ટોબરથી ચોમાસું હવે વિધિવત રીતે વિદાય લેશે. ચોમાસાની વિદાય અંગે હવામાન વિભાગ દ્વારા સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યની અંદર આગામી 3 દિવસ સુધી વરસાદ છે તે યથાવત રહેશે. તમામ વિસ્તારોની અંદર મધ્યમથી લઈને ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, કચ્છની અંદર પણ આગામી 2 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, સાયક્લોનિક સર્ક્યુલેશનને લીધે રાજ્યની અંદર 4 ઓક્ટોબર સુધી વરસાદ જોવા મળી શકે છે. આમ રાજ્યના રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમરેલી, પાટણ અને મહેસાણાની અંદર અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. જ્યારે મિત્રો, કચ્છ, જામનગર, દેવભૂમિ, દ્વારકા, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, છોટાઉદેપુર અને ભારે વરસાદનું યેલો એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. આમ બંગાળની અખાતની અંદર સર્જાયેલું ચક્રવાતી તોફાની ગુલાબની તીવ્રતાને કારણે મિત્રો, ગુજરાતના દરિયાઈ કાંઠે પહોંચતા વધી હતી. જેના કારણે મિત્રો, રાજ્યની અંદર છેલ્લા 24 કલાકની અંદર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતની અંદર વિવિધ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે તે જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, આજે વાવાઝોડું છે તે ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગયું છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર 45-70 કિમીની ઝડપે સુધીનો પવન ફૂંકાયો હતો. જ્યારે મિત્રો, આવતીકાલે મિત્રો, સાહિનનું ચક્રવાતી રૂપ ધારણ કરીને 100 કિલોમીટરની ઝડપી પવન ફૂંકાય તેવી શક્યતા છે. ખાસ કરીને મિત્રો, 2 ઓક્ટોબરે સાહિન પોતાની ચરમસીમા પર પહોંચશે, જેથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર 100-110 કિમીની ઝડપી પવન ફૂંકાઈ શકે છે. ત્યારે મિત્રો, અમરેલી, ભાવનગર, ભરૂચ, જામનગર સહિતની આ વિસ્તારોની અંદર ગઈકાલે ભારેથી અતિભારે વરસાદ છે તેને જોવા મળ્યો હતો. ખાસ કરીને મિત્રો, ડીપ ડિપ્રેશન અને વાવાઝોડા વચ્ચે ખાસ ફરક હોતો નથી, પણ ડિપ્રેશનની અંદર મહત્તમ સ્પીડ છે તે 45-55 કિમીની હોય છે. જ્યારે મિત્રો, ડીપ ડિપ્રેશનની અંદર 50-60 કિમી અને વાવાઝોડાની અંદર 60-70 કિલોમીટર જે વધીને 80-90 કિલોમીટરની સ્પીડ જોવા મળી શકે છે. આ સ્પીડને લીધે મિત્રો, 2 ઓક્ટોબરે વહેલી સવારથી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ આજે આ ડીપ ડિપ્રેશન છે તે દ્વારકાથી દરિયા કિલોમીટરની અંદર મિત્રો 100 કિલોમીટર સુધી જોવા મળી શકે છે. એટલે કે મિત્રો, આજે રાત્રેથી રાજ્યની અંદર 100 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ખાસ કરીને મિત્રો, આ પવનની અસર છે તે રાજ્યની અંદર 24 કલાક જોવા મળી શકે છે. આમ વાવાઝોડું સાઇન ક્યાં ત્રાટકશે તે અંગે તજજ્ઞોનું અનુમાન છે. તેની અંદર મિત્રો, સૌ પ્રથમ વાત કરીએ તો તે મરકાનના કાંઠે ત્રાટકે તેવી શક્યતાઓ છે, અથવા તો ઓમાનના અખાત તરફ આગળ વધે તેવી શક્યતા છે.